हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं गुजराती लग्न प्रसंग में बनती खाटी मीठी दाळनी रेसिपी, जेने वरानी दाळ पण कहेवामां आवे छे। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक, चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम अर्धो कप जेटली तुवेरनी दाळ छे एने आपणे कुकर में नाखी અને એક વખત એને બે પાણીથી ધોઈ લેશું। તો અહીં એક વખત હું તમને બતાવી દઉં તો એક વખત સાફ કરી અને આ પાણી છે એ આપણે નિતારી લેશું અને આવી રીતે મેં બે વખત દાળને ધોઈ લીધી છે। હવે આપણે આમાં 2 કપ પાણી નાખવાનું છે, એટલે કે અડધો કપ તુવેરની દાળ સામે 2 કપ પાણી નાખવાનું। ત્યારબાદ 1/4 કપ જેટલા કાચા શિંગદાણા છે બાફવામાં જ નાખી દેવાના। કુકર બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 4 સીટી કરવાની છે। तो कूकर है ए ठंडू थई गयुं छे, आपणे खोलीने चेक करी लईए। तो अहीं तमे जोई शको छो दाळ सरस रीते बफाई गई है। तो हवे आपणे आनो वघार करीशुं। तो वघार करता पहेला आपणे आमां 1 कप पाणी उमेरवानुं छे। तो अहीं पाणी उमेरी अने हवे आपणे झेरनीनी मददथी एने झेरी लेशुं। अहीं ब्लेन्डरनो उपयोग न करो, कारण के आपणे शिंगदाणाने अंदर नाख्या छे। ब्लेन्डरनो उपयोग करशो तो शिंगदाणा भांगी जशे। बस हवे आपणे आ दाळ छे झेराईने तैयार थई गई छे। वघार करीशुं। तो अहीं एक तपेलीमां 1 टेबलस्पून जेटલું तेल लेशुं। एनी साथे 1 चमची जेटલું घी उमेरवानुं छे। घणा लोको खाली घीमां पण बनावता होय छे। तो ए बंने वस्तु गरम थई जाय एटले 1/2 टीस्पून जेटली राई, 1/2 टीस्पून जेटલું जीरुं, 2 तजना टुकड़ा, 5 થી 6 लविंग, 2 बादिया, 2 तमालपत्र, 2 सूका लाल मरचा, थोड़ा मीठा लीमड़ाना पान, 1/4 टीस्पून जेटली हींग। तो बस आपणो आ वघार तैयार है। हवे आपणे एक वखत एने सारी रीते मिक्स करी लेशुं अने त्यारबाद हवे आमां उमेरीशुं लीलुं मरचुं। तो तमे तीखुं लीलुं मरचुं वापरवा मांगता होय तो ए वापरी शको। मैं अहीं मोळुं 1 लीलुं मरचुं छे झीणुं समारी लीधुं छे ए उमेरीशुं। त्यारबाद 1 इंच आदुना टुकड़ाने आवी रीते खमणी लीधो छे एने उमेरी देशुं। अने अहीं मैं 1 टमेटुं छे जे प्रमाणमां खाटું થોડું છે એ ઉમેર્યું છે। તમે કોઈ પણ ટમેટા ઉમેરી શકો। એને પણ આપણે આમાં એડ કરી અને ત્યારબાદ હવે આપણે આને 1 મિનિટ માટે પકાવી લેશું, જેથી ટમેટા સોફ્ટ થઈ જાય। ત્યારબાદ હવે આપણે જે દાળ ઝેરી હતી એને એડ કરી દેશું અને કુકરમાં થોડી દાળ છે તો અડધો કપ જેટલું પાણી નાખી અને એને આમાં એડ કરી દેવાનું, જેનાથી કંઈ વેસ્ટ ન થાય। હવે કરીએ મસાલા। 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, 1 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 મોટો ગોળનો ટુકડો। તમે ખાંડ પણ ઉમેરી શકો। અને ત્યારબાદ અહીં વરાની દાળ જ્યારે બનતી હોય એમાં આંબલી ઉમેરવામાં આવે છે। તો મેં અહીં 4 ટેબલસ્પૂન જેટલી આંબલી છે એનું પાણી આમાં ઉમેર્યું છે। તમે આંબલીની જગ્યાએ લીંબુનો રસ લઈ શકો। આ આંબલીનું પાણી મેં 1/4 કપ આંબલી અને અડધો કપ પાણીને અડધી કલાક માટે પલાળી અને ત્યારબાદ બ્લેન્ડ કરીને બનાવ્યું છે। તો થોડા છેલ્લે કોથમીરના પાન એડ કરી અને બસ બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે। હવે આવે છે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, એ છે આ દાળને ઉકાળવાની। જેટલી આ દાળ ઉકળશે એટલી જ તમારી દાળ સરસ બનશે। તો આપણે ઉકાળવા માટે ફરીથી આમાં 1 કપ પાણી ઉમેરીશું અને પાણીના ભાગનું મીઠું આપણે છેલ્લે ચાખીને ઉમેરવાનું છે, અત્યારે નથી ઉમેરવાનું। અને હવે આ દાળને મીડિયમ ગેસની ફ્લેમ પર 15 થી 20 મિનિટ માટે ઉકાળવાની છે। 15 થી 20 મિનિટ થાય પછી આપણે દાળનું ટેક્સચર, કલર તમે બંને જોઈ શકો છો, એકદમ ચેન્જ થઈ ગયું છે અને દાળ અને બધો મસાલો એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે। તો આપણે એક વખત ચેક કરી લઈએ કે આપણે એક્સ્ટ્રા જે પાણી ઉમેર્યું છે એના ભાગનું મીઠું જો જરૂર પડે તો નાખવું। તો થોડું મને મીઠું અહીં ઓછું લાગે છે એટલે હું ફરીથી 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી રહી છું। અને એ વસ્તુ તમે કેટલું પાણી ઉમેરો છો એના ઉપર આધારિત છે। ઘણી વખત અમુક દાળ એવી હોય છે કે જેમાં પાણી તમારે વધારે ઉમેરવું પડે અને અમુક દાળ છે એમાં ઓછું પાણી ઉમેરવું પડે છે। તો એ તમે જેટલું પાણી ઉમેરો એ પ્રમાણે તમારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું। હવે આપણે અહીં 2 થી 3 બોઇલ લઈ અને ત્યારબાદ તમે જુઓ તો આપણી દાળ એકદમ ઘાટી થઈ ગઈ છે। તો આપણી આ વરાની દાળ છે તૈયાર થઈ ગઈ છે। ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે આમાં છેલ્લે કોથમીર ઉમેરી અને ત્યારબાદ એને સર્વ કરીશું। તો ગુજરાતી લગ્ન પ્રસંગમાં બનતી ખાટી મીઠી આ દાળ છે એ તમે ઘરે પણ ઇઝીલી બનાવી શકો। હા, ઘણા લોકો આંબલી ન ખાતા હોય તો એની જગ્યાએ તમે લીંબુ અને ખાંડ ઉમેરી શકો, પણ એનો ટેસ્ટ છે એક્ઝેક્ટ જે પ્રસંગની દાળ છે એવો નહીં આવે, કારણ કે પ્રસંગમાં ગોળ અને આંબલી જ વપરાતા હોય છે। મેં અહીં એને ભાત સાથે સર્વ કરી છે। તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।